હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ OWS એટલે કે ઓનલાઈન વર્ક સોલ્યુશન। તો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ફ્રી સિલાઈ મશીન યોજના વિશે। જેમ કે મિત્રો આ યોજનાનો લાભ કયા કયા વ્યક્તિને મળવા પાત્ર થશે, યોજનાનો લાભ મેળવવો હોય તો આપણે કયા કયા આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તે સિવાય મિત્રો અરજી ફોર્મ છે તે કઈ જગ્યાએ ભરવાના રહેશે, અરજી ફોર્મ ક્યારે શરૂ થશે, તે તમામ માહિતી આપણે એક જ વિડીયોમાં જોશું। વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયો ગમે તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો। ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ। તો જોઈએ મિત્રો ડિટેલમાં માહિતી। તો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરીશું કે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે। હવે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે કોઈ પણ વ્યક્તિને નવો ધંધો કે વ્યવસાય શરૂ કરવો હોય અને તે વ્યક્તિ નવો ધંધો કે વ્યવસાય શરૂ કરીને પોતે સ્વરોજગારી મેળવી શકે, તે હેતુથી આ યોજના અંતર્ગત તેમને જે વ્યવસાય કે ધંધો શરૂ કરવો છે તેમના સાધનોની સહાય આપવામાં આવે છે। માની લો કે કોઈ વ્યક્તિને દરજી કામનો ધંધો શરૂ કરવો છે તો જે દરજી કામને લગતા સાધનો છે તો આ યોજના અંતર્ગત તેમને સાધનોની સહાય આપવામાં આવે છે। આ યોજના અંતર્ગત તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે। આગળ વાત કરીએ તો મિત્રો આ યોજનાનો લાભ કયા કયા વ્યક્તિને મળવા પાત્ર થશે। તો આ યોજનાનો લાભ છે તે એસીબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છે, તે સિવાય આર્થિક રીતે પછાત વર્ગના લોકો છે, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના લોકો છે, તે સિવાય અનુસૂચિત જાતિના વ્યક્તિ છે તો તે વ્યક્તિને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે। આગળ મિત્રો આપણે વાત કરીશું કે કોઈ પણ વ્યક્તિને સિલાઈ મશીનની જરૂર હોય, દરજી કામનો વ્યવસાય શરૂ કરવો હોય અને તેમને સિલાઈ મશીન આ યોજના અંતર્ગત મેળવવું હોય તો કેવી રીતે અરજી કરવાની રહેશે। તો સિલાઈ મશીન મેળવવા માટે તેમને જે સમાજ કલ્યાણ શાખાની એક યોજના છે માનવ ગરિમા યોજના, તે યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે। હવે મિત્રો આ જે સમાજ કલ્યાણ શાખાની માનવ ગરિમા યોજના છે તેમાં અલગ અલગ 28 પ્રકારના વ્યવસાયો માટે સાધનોની કીટ આપવામાં આવે છે, જેમાં દરજી કામને લગતા જે સાધન સામગ્રી છે તેમની પણ કીટ આપવામાં આવે છે, સિલાઈ મશીન પણ આપવામાં આવે છે। તો જે વ્યક્તિને સિલાઈ મશીનની જરૂર હોય તો તે વ્યક્તિએ સમાજ કલ્યાણ શાખાની માનવ ગરિમા યોજના છે તેમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે। આગળ મિત્રો આપણે વાત કરીશું આ યોજનાના નિયમો કેવા રહેશે અને યોજનાની શરતો કેવી રહેશે। તો મિત્રો અરજદારની જે ઉંમર છે તે એક અહીં નક્કી કરવામાં આવેલ છે। અરજદારની વય મર્યાદા ઓછામાં ઓછી 18 વર્ષની હોવી જોઈએ અને વધુમાં વધુ 60 વર્ષની હોવી જોઈએ। એટલે કે અરજદારની ઉંમર છે તે 18 વર્ષ કરતા ઓછી ન હોવી જોઈએ અને 60 વર્ષ કરતા વધારે હોવી જોઈએ નહીં, તો જ તે આ યોજનાનો લાભ મેળવી શકશે। જો અરજદારની ઉંમર 18 વર્ષ કરતા ઓછી હશે અથવા તો 60 વર્ષ કરતા વધારે હશે તો તે અરજદાર આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં। આગળ મિત્રો અરજદારના કુટુંબની એક વાર્ષિક આવક મર્યાદા પણ અહીં નક્કી કરવામાં આવેલ છે। અરજદારના કુટુંબની કુલ વાર્ષિક આવક છે તે ગ્રામ્ય વિસ્તારમાં જો અરજદાર રહેતા હોય તો ₹1,20,000 સુધી હોવી જોઈએ। જો અરજદાર શહેરી વિસ્તારમાં રહેતા હોય તો વાર્ષિક આવક છે તે 1,50,000 સુધી હોવી જોઈએ। અહીં જે મિત્રો વાર્ષિક આવક મર્યાદા નક્કી કરેલ છે તેના કરતા અરજદારના કુટુંબની વાર્ષિક આવક વધુ હશે તો પણ તે આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં। આગળ વાત કરીએ તો મિત્રો અરજદાર છે તે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના હોવા જોઈએ અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના હોવા જોઈએ અથવા તો લઘુમતી જાતિ અથવા તો વિચરતી અને વિમુક્ત જાતિના હોવા જોઈએ અથવા તો અનુસૂચિત જાતિના હોવા જોઈએ, તો તેમને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે, નહીતર તેમને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં। આગળ મિત્રો વાત કરીશું જે માનવ ગરિમા યોજના છે સમાજ કલ્યાણ શાખાની, તો તે માનવ ગરિમા યોજનામાં દરજી કામ છે, તે સિવાય વિવિધ પ્રકારની ફેરીઓ છે, પંચર કીટ છે, બ્યુટી પાર્લર છે, તે સિવાય દૂધ દહીં વેચનાર છે, મોબાઈલ રિપેરિંગ કરનાર છે, તેવા અલગ અલગ કુલ 28 વ્યવસાયો માટે ₹25,000 ની મર્યાદામાં વિના મૂલ્યે સાધન સહાય આપવામાં આવે છે। એટલે કે મિત્રો જે માનવ ગરિમા યોજના છે તેમાં મિત્રો દરજી કામને લગતા પણ સાધન સહાય આપવામાં આવે છે, સિલાઈ મશીન આપવામાં આવે છે અને તેની જે મર્યાદા છે તે 25,000 સુધીની રહેશે। 25,000 સુધીમાં સાધનોની કીટ આપવામાં આવે છે। વાત કરીશું આગળ હવે લાભાર્થી છે તેમના દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય જે કુટુંબના સભ્યો છે તેમના દ્વારા ક્યારેય પણ આ યોજના અંતર્ગત લાભ લીધેલ ન હોવો જોઈએ। જો લાભાર્થી અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યોએ આ યોજનાનો લાભ લીધેલ હશે તો ફરીથી આ યોજનાનો લાભ તેમને મળવા પાત્ર થતો નથી।
આગળ મિત્રો વાત કરીશું યોજનાનો લાભ મેળવવા માટે તમારે કયા આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો અરજદારનું આધાર કાર્ડ છે, અરજદારનું રેશન કાર્ડ છે, તે સિવાય અરજદાર જે જગ્યાએ રહેતા હોય તે અંગેનો પુરાવો એટલે કે રહેઠાણના પુરાવા તરીકે કોઈ પણ એક ડોક્યુમેન્ટ રજૂ કરવાનું રહેશે. જેમ કે વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર છે, રેશન કાર્ડ છે, તે પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ રહેઠાણના પુરાવા તરીકે રજૂ કરવાનું રહેશે. આગળ મિત્રો અરજદારની જાતિ અથવા તો પેટા જાતિનો દાખલો અહીં રજૂ કરવાનો રહેશે. આગળ મિત્રો તાલુકા વિકાસ અધિકારી અથવા તો મામલતદાર દ્વારા જે વાર્ષિક આવકનો દાખલો કે ઇન્કમ સર્ટિફિકેટ આપણે જેને કહેતા હોય તે વાર્ષિક આવકનો દાખલો અરજદારે રજૂ કરવાનો રહેશે. તે સિવાય અરજદાર જેટલો અભ્યાસ કરેલ છે તે અભ્યાસ અંગેના પુરાવા રજૂ કરવાના રહેશે. તે સિવાય જે વ્યવસાયની કીટ તમે લેવા માંગો છો આ યોજના અંતર્ગત તે વ્યવસાય લક્ષી જો તાલીમ લીધેલ હોય તો તેનો પુરાવો તમારે રજૂ કરવાનો રહેશે. તે સિવાય એક બાહેંધરી પત્રક પણ અહીં તમારે આપવાનું રહેશે, એકરારનામું પણ કરવાનું રહેશે. તે સિવાય અરજદારના ફોટા પણ આપવાના રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ છે તમે જ્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરશો ત્યારે તમારે અપલોડ કરવાના રહેશે. તે સિવાય મિત્રો તમારી અરજી જો મંજૂર થઈ જાય તો અરજી ફોર્મની સાથે તમારે આટલા તમામ ડોક્યુમેન્ટ એટેચ કરી અને સમાજ કલ્યાણ શાખામાં જમા કરાવવાના રહેશે. તો મિત્રો જે માનવ ગરિમા યોજના છે તેમાં ઓનલાઈન અરજી ફોર્મ ક્યારે શરૂ થશે તેના વિશે ચર્ચા કરીએ. તો ઓનલાઈન અરજી ફોર્મ છે તે એપ્રિલ પછી શરૂ થશે તેવી સંભાવના છે, કારણ કે મિત્રો વર્ષ 2021-22 માટેના ઓનલાઈન અરજી ફોર્મ ભરાઈ ચૂક્યા છે. હવે મિત્રો વર્ષ 2022-23 માટે ઓનલાઈન અરજી ફોર્મ છે તે એપ્રિલ પછી શરૂ થશે. તો મિત્રો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.